વેલકમ ટુ સાઇન નોલેજ યુટ્યુબ ચેનલ। તો દોસ્તો ચાલો આજથી અમે ઇંગ્લિશ ગ્રામરની શરૂઆત કરીએ। ઘણા બધા વિદ્યાર્થીઓને ઇંગ્લિશ ગ્રામરમાં ખૂબ જ તકલીફ પડતી હોય છે, પરંતુ વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ અને એકદમ શુદ્ધ ભાષામાં તમને ઇંગ્લિશ ગ્રામર વિદ્યાર્થી મિત્રો કોઈ સ્પોકન ઇંગ્લિશ અહીંયા ભણાવવામાં નહીં આવે, પરંતુ જ્યારે તમે કોઈ પણ પરીક્ષા દેવા જાઓ ત્યારે તમને ઓપ્શન પરથી એટલો તો ખ્યાલ અવશ્ય આવી જશે કે 4 ઓપ્શનમાંથી આ જ જવાબ આવશે। તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ ગ્રામરની શરૂઆત કરીએ। શરૂઆત વિદ્યાર્થી મિત્રો ફૂલ પ્લાનિંગ સાથે આપણે કરવાની છે, કારણ કે દરેક જે અત્યારે હું તમને ભણાવી રહ્યો છું તેની તમામની PDF વિદ્યાર્થી મિત્રો ડે ટુ ડે PDF તમને ટેલિગ્રામમાં મળશે। વિડીયો જોયા બાદ તમે કેટલું અંદરથી યાદ રાખેલ છે, કેટલું તમારામાં નોલેજ છે, જેવી તમામ માહિતી દોસ્તો ચકાસવા માટે આપણે 6 થી 7 અથવા તો ડે ટુ ડેના 10 પ્રશ્નો ટેલિગ્રામ ચેનલમાં મૂકીશું, જેમાંથી તમારા વિદ્યાર્થી મિત્રો જવાબ આપવાના છે અને તમારે તમારું જાતે જ પોતાનું નોલેજની ચકાસણી કરવાની છે કે આજના વિડીયોમાંથી મને કેટલું યાદ રહ્યું। અને જો વિદ્યાર્થી મિત્રો ભૂલ પડે તો તરત જ તમારે ફરીથી વિડીયોનું રિવિઝન કરી અને તમારે તમારી જાતને ચકાસણી કરવાની છે। હવે વિદ્યાર્થી મિત્રો તમારે જે પ્રશ્નો સાચા પડ્યા હોય છે તેના સ્ક્રીનશોટ પાડી અને મને સેન્ડ કરવાના નથી। ઘણા બધા શું કરતા હોય છે કે વિદ્યાર્થીઓ મને સેન્ડ કરતા હોય છે કે આ પ્રમાણે મારો પ્રશ્ન સાચો પડ્યો છે। તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે તમારે કોઈ પ્રોસેસ કરવાની નથી, તમારે માત્ર ને માત્ર તમારી જાત પ્રત્યે વફાદારી રાખી અને વિદ્યાર્થી મિત્રો જવાબ આપવાના છે। ખોટો જવાબ પડે તો ફરીથી વિડીયો જુઓ અને ફરીથી ટ્રાય કરો। તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી હતી તે મુજબ કે ઇંગ્લિશ ગ્રામરમાં આપણે બેઝિકથી એટલે કે સાવ બેઝિકથી અમે જે વિદ્યાર્થીઓને ઇંગ્લિશ ગ્રામર ફૂલ આવડતું હોય તેના માટે આજનો વિડીયો નથી તે ચોખવટ કરી દઉં છું, કારણ કે આપણે જે વિદ્યાર્થીઓને સાવ બેઝિક નોલેજ ઇંગ્લિશ ગ્રામરનું સાવ બેઝિક નોલેજથી જ શરૂઆત કરવાની છે, જેમ કે ABCDથી જ આપણા દોસ્તો આજના વિડીયોની શરૂઆત કરીએ। અને લાસ્ટમાં એક મહત્વનું ટેબલ તમને યાદ રાખવાનું કહેવાનું છું, તે ટેબલની મદદથી તમને ઘણો બધો ઇંગ્લિશ ગ્રામરમાં ફાયદો થશે। તો વિદ્યાર્થી મિત્રો હવેથી રેગ્યુલર આપણી યુટ્યુબ ચેનલમાં એક વિડીયો ઇંગ્લિશ ગ્રામરનો અને સાથે સાથે એક વિડીયો વોકેબલરીના વર્બનો પણ તમને પીરસવામાં આવશે, જેની પણ PDF તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે। જે વિદ્યાર્થીઓ પાછળ રહી જાય અથવા તો 1-2 દિવસનું જે વિદ્યાર્થીઓને તૈયારી ન થઈ ગઈ હોય તો તેમને ખાસ જણાવી દઉં કે તમારે પ્લેલિસ્ટમાં જઈ અને ઇંગ્લિશ ગ્રામર નામના પ્લેલિસ્ટમાં વિદ્યાર્થી મિત્રો તમામ વિડીયો મળી રહેશે, તો ખાસ ચકાસી લેવું। કાલનો જે વિદ્યાર્થીએ વિડીયો ન જોયો હોય સામાન્ય પરિચય ઇંગ્લિશમાં કેવા ટોપિક્સ પૂછવામાં આવે છે તે વિડીયો ન જોયો તો તેની પણ વિદ્યાર્થી મિત્રો એન્ડ સ્ક્રીનમાં હું લિંક મૂકી દઉં છું, ત્યાંથી તમે તે વિડીયો પણ જોઈ લેજો। તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે શરૂ કરીએ। તો અંગ્રેજી ભાષામાં ટોટલ 26 મૂળાક્ષરો છે। તમને ખ્યાલ જ છે કે ઇંગ્લિશ ભાષામાં 26 મૂળાક્ષરો છે। મૂળાક્ષરો કે જેને આપણે ટૂંકમાં ABCD કહીએ છીએ। આપણે કાલ વાત કરી હતી કે આપણે ABCD થી સ્ટાર્ટ કરીશું, તો વિદ્યાર્થી મિત્રો ABCDEFGHIJKLMN NMOPQRSTUVWXYZ આ રીતે નાનકા બાળકોને શીખવાડવામાં આવતું હોય છે। ટ્યુશન ક્લાસીસ કોઈ વ્યક્તિઓ લેતા હોય અથવા તો શિક્ષક ભણાવતા હોય ત્યારે નાના જે ભૂલકાઓ હોય, જે 1 થી 5 ધોરણમાં પણ ભણતા ન હોય તેવા વિદ્યાર્થીઓને આ રીતે ABCD ભણાવવામાં આવતી હોય છે। ચાલો તો ABCDનો તમને ખ્યાલ હશે જ, પરંતુ ABCDમાં 21 જેટલા વ્યંજન અને 5 જેટલા સ્વર હોય છે। આ બાબત તમને ગુજરાતીમાં ખ્યાલ હશે, પરંતુ જે વિદ્યાર્થીઓ નવા છે તેમને ખાસ કહી દઉં કે વ્યંજન એટલે કે કોન્સોનન્ટ થાય છે અંગ્રેજીની ભાષામાં, અને સ્વર એટલે કે વોવેલ્સ થાય છે। આજના વિડીયોમાં ખાસ તો પ્રથમ તો એક તો ઇંગ્લિશ, બીજો શબ્દ છે ગ્રામર, ત્રીજો શબ્દ છે કોન્સોનન્ટ અને ચોથો શબ્દ છે વોવેલ્સ। આ ચારેયના સ્પેલિંગ તમારે ખાસ ન આવડતા હોય તેના માટે છે, જેને આવડતું હોય તેને કોઈ પ્રોબ્લેમ નથી। આ ચારેયના સ્પેલિંગ તમારે ખાસ એક અલગથી બુક બનાવી હોય તો પણ ઠીક છે, હું તો કહું છું બુક બનાવી લેજો, કારણ કે ખૂબ સરસ રીતે તમને તમામ વસ્તુઓ પીરસવામાં આવશે અને તમે જ કહીશો કે નહીં ખૂબ સરસ સાહેબની કામગીરી છે। તો ખાસ યાદ રાખજો ટોટલ 26 મૂળાક્ષરો છે, જેમાં 21 વ્યંજન અને 5 સ્વર છે। હવે જોઈએ કે 21 વ્યંજન છે તે કયા કયા છે। વ્યંજન એટલે કે કોન્સોનન્ટ, તો કે B C D F G H J K, ત્યારબાદ L M N O, ત્યારબાદ Q P, ત્યારબાદ S T V R W X Y અને Z। આ 21 જે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો। ટૂંકમાં યાદ રાખવું હોય તો તમારે વોવેલ્સ યાદ રાખી જવાના, જેમ કે A E I O U સિવાયના જે બાકીના છે તે કોન્સોનન્ટ અને 5 જે છે સ્વર વોવેલ્સ તે A E I O U। આ થઈ વિદ્યાર્થી મિત્રો સામાન્ય માહિતી। સામાન્ય માહિતીમાં થોડીક આગળ માહિતી મેળવે કે મિત્રો અંગ્રેજી જો તમારે શીખવું હોય તો સૌપ્રથમ તો તમારે શબ્દભેદને અંગ્રેજીમાં કહીએ છીએ પાર્ટ ઓફ સ્પીચ। પાર્ટ ઓફ સ્પીચ સમજવું ખૂબ જરૂરી છે। જો તમે પાર્ટ ઓફ સ્પીચની થોડી ઘણી માહિતી મેળવી લેશો એટલે ઇંગ્લિશ ગ્રામરમાં તમને વધુ સમજણ પડતી જશે। હવે વાત કરીએ કે પાર્ટ ઓફ સ્પીચમાં કોનો સમાવેશ થાય છે, તો વિદ્યાર્થી મિત્રો પાર્ટ ઓફ સ્પીચમાં ઘણા બધા ટોપિક્સનો સમાવેશ થાય છે। પાર્ટ ઓફ સ્પીચની આપણે વિસ્તારપૂર્વક આગળ સમજૂતી મેળવીશું। અહીં ટૂંકમાં થોડીક માહિતી મેળવીએ તો સૌપ્રથમ તો પાર્ટ ઓફ સ્પીચમાં આપણે નાઉન એટલે કે નામ,
પ્રોનાઉન એટલે કે સર્વનામ, એડજેક્ટિવ એટલે કે વિશેષણ, વર્બ એટલે ક્રિયાપદ, ત્યારબાદ એડવર્બ એટલે ક્રિયા વિશેષણ, પ્રેપોઝિશન એટલે નામયોગી અવયવ, અને કન્જક્શન એટલે સંયોજક, અને ઇન્ટરજેક્શન એટલે કે ઉદ્ગારવાચક શબ્દો. આ જે આઠ વસ્તુઓ વિદ્યાર્થી મિત્રો મોબાઈલની સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે તમામનો સમાવેશ પાર્ટ ઓફ સ્પીચમાં કરી શકાય. હવે આ 8 ટોપિક તમને આવડે તો તમે પાર્ટ ઓફ સ્પીચ તમને આવડી ગયું ગણાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અત્યારે ટૂંકમાં થોડીક જે જરૂરી છે આપણા માટે, આપણે ઇંગ્લિશ ગ્રામર શરૂ કરવા માટે નાઉન, પ્રોનાઉન, એડજેક્ટિવ, વર્બ અને એડવર્બ અને સાથે પ્રિપોઝિશન જેવા કેટલાક શબ્દોની આપણે સૌપ્રથમ તો વ્યાખ્યા જોઈએ. તો પ્રથમ છે વિદ્યાર્થી મિત્રો નામ. નામ એટલે કે ઇંગ્લિશમાં તેને કહેવાય નાઉન. તો દુનિયામાં જે દરેક વ્યક્તિ, ગુજરાતીમાં સમજાવવાનો પ્રયાસ કરીશ કે દુનિયામાં જે દરેક વ્યક્તિ, વસ્તુ, ક્રિયા, ગુણ અથવા તો ભાવ દર્શાવતો હોય તેવા ઓળખવા માટે જે કાંઈ શબ્દો વપરાતા હોય તે તમામ જે શબ્દો અથવા તો જે સંજ્ઞા હોય છે તેને આપણે નામ કહેવામાં આવે છે. જેમ કે ઉદાહરણ આપું છું એટલે વધુ સમજૂતી આવશે. જેમ કે સામત છે, ત્યારબાદ પેન છે, લખવું છે, સુંદર છે, પ્રેમ છે, આ બધો એક ભાવ દર્શાવે છે. તેમજ પેન છે તે નામ દર્શાવે છે. આ તમામ જે વસ્તુઓ છે તેને નામ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજા નંબરે વાત કરીએ પ્રોનાઉન. પ્રોનાઉન એટલે કે નામના બદલે વપરાતો શબ્દ. જેમ કે હું સંદીપ છું તો સંદીપની જગ્યાએ તો અમે સંદીપ છીએ, બીજો વ્યક્તિ બોલતો હોય તો તેઓ સંદીપ છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો જે હુંની જગ્યાએ અમુક શબ્દો વપરાતા હોય તેને નામના બદલે વપરાતો શબ્દ એટલે કે સર્વનામ, જેને આપણે સર્વનામ કહીએ છીએ. અને ઇંગ્લિશમાં ખાસ કરીને યાદ રાખો તેને પ્રોનાઉન કહેવામાં આવે છે. નાઉન એટલે નામ, પ્રોનાઉન એટલે કે સર્વનામ. હવે પ્રોનાઉન એમાં કયા કયા શબ્દોનો સમાવેશ થાય છે કે હું, અમે, તમે, તેઓ, મારું, તમારું. અમે વિદ્યાર્થી મિત્રો તમને એક ફકરો લખવાનો કહીએ. દાખલા તરીકે મારું નામ સંદીપ છે, ત્યારબાદ સંદીપ આ વસ્તુ કરે છે, સંદીપના પિતાનું નામ આ છે. તો દર વખતે વિદ્યાર્થી મિત્રો તમારે સંદીપ બોલવાની જરૂર નથી આગળ વાક્યમાં, પરંતુ એની જગ્યાએ તમે કોઈ આમાંથી હું, અમે, તમે એવા શબ્દો વાપરો. દાખલા તરીકે હું જ વાપરું તો મારું નામ સંદીપ છે, પછી હું મારી જગ્યાએ હું વાપરીશ કે હું આ વ્યવસાય કરું છું. દાખલા તરીકે હું આ ફરવા જાઉં છું. પછી વિદ્યાર્થી મિત્રો સંદીપ શબ્દ વાપરવાની જરૂર નથી. એટલે કે જે નામના બદલે વપરાતો શબ્દ છે તેને આપણે સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા નંબર છે એડજેક્ટિવ. એડજેક્ટિવ એટલે કે વિશેષણ, કે જે આપણે નામ વાપરવામાં આવ્યું હતું તેમાં કંઈક વધારો કરે, કે જે શબ્દ અથવા તો નામ સર્વનામના અર્થમાં કંઈક વધારો કરતો હોય તેવા શબ્દને આપણે વિશેષણ કહીએ છીએ. ઉદાહરણ દ્વારા વધુ સમજૂતી મેળવીએ કે સુંદર, પાતળું, લાંબુ, જાડું, હોશિયાર. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થીનું નામ લઈ અને કહીએ રીના બલાસ ખૂબ હોશિયાર વિદ્યાર્થી છે. ડાયરેક્ટ આપણે કહીએ કે રીના બલાસ વિદ્યાર્થી છે, પરંતુ તેમાં કંઈક ઉમેરો કર્યો એટલે કે વિશેષણ ઉમેર્યું. તો હોશિયાર જે શબ્દ છે અથવા તો સાંભળવું, લાવવું, આવા ઘણા બધા શબ્દો છે. ટૂંકમાં કહીએ તો જે નામ અને સર્વનામના અર્થમાં જે વધારો કરતો શબ્દ છે તેને આપણે વિશેષણ કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો શબ્દ ચોથા નંબરનું વર્બ એટલે કે ક્રિયાપદ. જે શબ્દ વાક્યમાં ક્રિયા દર્શાવતો તેને ક્રિયાપદ. બોલવું, રમવું, વાંચવું, સાંભળવું, ગાવું, ખાવું, નાવું, આ તમામ જે વસ્તુઓ છે તેને ક્રિયાપદ તરીકે ઓળખવામાં આવે છે. અને પાંચમા નંબરે અને ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ, કે જે ક્રિયાના અર્થમાં વધારો કરે તેવા જે શબ્દો હોય છે તેને ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે ઝડપથી, ધીરે ધીરે, ધીરજથી, આતુરતાથી, કાળજીપૂર્વક. ખાસ તો તમારા વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા ઉદાહરણ દ્વારા તમને વધુ સમજૂતી મળે એટલા માટે ઉદાહરણ લઉં છું. દાખલા તરીકે એક શબ્દ આપણે સિમ્પલ લઈએ, એક વાક્ય કે સંદીપે મારી તરફ લાલ દડો ફેંક્યો. આ હતો વિદ્યાર્થી મિત્રો સિમ્પલ વાક્ય, પરંતુ તેમાં કઈ ક્રિયામાં આપણે વધારો કરીએ. ક્રિયા હતી ફેંકવાની, પરંતુ તેમાં વધારો કરી અને ઝડપથી શબ્દ એડ કર્યો. જેમ કે સંદીપે મારી તરફ લાલ દડો ઝડપથી ફેંક્યો. આ જે ઝડપથી શબ્દ છે તેને જ વિદ્યાર્થી મિત્રો ક્રિયા વિશેષણ તરીકે ઓળખવામાં આવે છે. તો અત્યારે આ 5 વસ્તુની ખાલી વ્યાખ્યા જોઈ લીધી. આ 5 વસ્તુની વિદ્યાર્થી મિત્રો ફૂલ ડિટેલ્સમાં માહિતી પણ ટૂંક સમયમાં આપણે જોઈશું. અત્યારે પણ જે જરૂરી છે તેના માટે આ 5 શબ્દો સમજવા માટે જરૂરી હતા, તો તેના વિશેની વ્યાખ્યા સાથે સમજૂતી આપી દીધી. હવે વિદ્યાર્થી મિત્રો બીજા નંબરમાં આપણે જોયું હતું કે સર્વનામ એટલે કે નામના અર્થમાં જે વધારો કરે તેને સર્વનામ કહીએ. તો સર્વનામના અલગ અલગ વિદ્યાર્થી મિત્રો 6 જેટલા પ્રકારો છે, અને તેમાંથી એક પ્રકાર એટલે કે પુરુષવાચક સર્વનામ. હવે પુરુષવાચક સર્વનામમાં ઇંગ્લિશમાં એટલે વાત કરીએ તો પર્સનલ પ્રોનાઉન એટલે કે પુરુષવાચક સર્વનામ. તો પુરુષવાચક સર્વનામના 3 પ્રકાર છે, એટલે કે પુરુષોના 3 પ્રકાર પાડવામાં આવે છે. જેમ કે પહેલું કે વાંઢો, બીજું પરણેલો અને ત્રીજું ટૂંકું થઈ ગયેલો. બરાબર નહીં વિદ્યાર્થી મિત્રો, મજાક કરો છો, આ રીતે નહીં આવે. કે પુરુષવાચક જે સર્વનામ છે તેના 3 પ્રકાર પાડવામાં આવે છે. પ્રથમ તો પહેલો પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. પ્રથમ પુરુષ એટલે કે ફર્સ્ટ પર્સન કોને કહેવાય તેની વાત કરીએ કે જે વ્યક્તિ બોલનાર છે તેને પહેલો પુરુષ કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પુરુષ એટલે કે સેકન્ડ પર્સન, કે જે વ્યક્તિ સાંભળનાર છે તેને બીજો પુરુષ કહેવામાં આવે છે. અને થર્ડ પર્સન એટલે કે જેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેને ત્રીજો પુરુષ કહેવામાં આવે છે.
હા, દાખલા તરીકે આપણે અત્યારે 2 વ્યક્તિઓ સામે સામે છે, સાહેબ છે અને વિદ્યાર્થીઓ છે. તો જે સાહેબ તમને ભણાવવામાં આવે છે સાહેબ દ્વારા, તે વ્યક્તિ બોલનાર છે, એટલે કે તેને પ્રથમ પુરુષ કહેવામાં આવે છે. જ્યારે તમે બધા વિદ્યાર્થીઓ છો તે સાંભળનાર છો, એટલે કે તમને બીજો પુરુષ કહેવામાં આવે છે. પરંતુ હું અહીંયા વાત કરતો હોય મોદીજી વિશે કંઈક માહિતી તમને આપતો હોય કે મોદીજી દેશના વડાપ્રધાન છે, તેમને ખૂબ સારું કામ છે, આ બધી માહિતી આપતો હોય, તો તે આપણા જે ચર્ચા કરી રહ્યા છે જે વ્યક્તિની, તે વ્યક્તિ ત્રીજો પુરુષ ગણાય. એટલે કે સાહેબ બોલનાર છે એટલે પ્રથમ પુરુષ, તમે સાંભળનાર છો વિદ્યાર્થીઓ એટલે બીજો પુરુષ, અને જે વ્યક્તિઓ ચર્ચામાં છે તેને આપણે ત્રીજા પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ કરીને આ ત્રણેય પુરુષ ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન, આ ત્રણેય વસ્તુ યાદ રાખવી. હવે કોઈ એક વ્યક્તિ જો હોય તો તમને ખબર છે એક વચન, આપણા ગુજરાતીની ભાષામાં સમજીએ કે એક વ્યક્તિ હોય તો એક વચન, ને એક કરતાં વધુ વ્યક્તિ હોય તો બહુવચન. હવે આજના વિડીયોમાં લાસ્ટમાં જે તમને ખાસ સમજાવવાનું છે અને તમારે યાદ રાખવાનું છે તે ટેબલ છે. આ ટેબલ વિદ્યાર્થી મિત્રો તમે જો ઇંગ્લિશ ગ્રામરનો સબ્જેક્ટ તમારે હશે જ, એટલે કે ધોરણ 5, 6, 7, 8, 9, 10, 11 અને 12, એટલે વિદ્યાર્થી મિત્રો 7 વર્ષના સમયગાળા દરમિયાન આ ટેબલ ક્યાંક ને ક્યાંક તમારી નજરે સડ્યું હોય છે. અને આઈ થિંક હું એવી આશા રાખું કે દરેક વિદ્યાર્થીઓને આવડતું જ હશે. પરંતુ ન આવડતું હોય તો આજે તમારે એક બીજી તક મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ ટેબલ યાદ રાખીએ. આ ટેબલનો મેન ઉદ્દેશ્ય એ છે વિદ્યાર્થી મિત્રો, હું તમને આવનારા 7 દિવસોમાં અલગ અલગ 7 ટેબલ કરાવવાનો છું. 7 ટેબલ તમને આવડી જશે ને એટલે ઇંગ્લિશ ગ્રામરનું 50% વેઇટેજ તમારું ઘટી જશે, એટલે કે 50% તમને એમનામ આવડી જશે. વાક્ય હું તમને આપીશ ને ડાયરેક્ટ તમને જવાબ ખબર પડી જશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો આ જે ટેબલ છે તે ખાસ મહેનત કરી અને તમારી માટે બનાવું છું, તો ટેબલ ખાસ યાદ રાખી લેવા. આપણે વાત કરી કે પુરુષ વાચક સર્વનામ છે તેને 3 વિભાગમાં વહેંચવામાં આવે છે, ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન. દાખલા તરીકે હું અહીંયા એક વચન છું, એટલે કે હું બોલી રહ્યો છું, તો મારા માટે આઈ વપરાય છે. જ્યારે આપણે બધા ભેગા મળી અને બોલીએ તો આપણા બહુવચન થઈ ગયા, એટલે અમારા માટે વી વપરાય છે. એટલે કે સિંગ્યુલરમાં વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ પર્સન સિંગ્યુલરમાં આઈ અને ફર્સ્ટ પર્સન પ્લ્યુરલમાં વી. ત્યારબાદ બીજો પુરુષની વાત કરીએ, એટલે કે તમે બધા સાંભળનાર છો, તો તમે બધા સાંભળનાર છો એ એક વચનમાં હોય તો તમે તું વપરાશે, અને બહુવચનમાં હોય તો પણ તેમાં યુ, તો બંનેમાં યુ જ વપરાશે, પરંતુ તેનો ગુજરાતી મિનિંગ કંઈક અલગ થશે. એક વચનમાં થશે તું અને બહુવચનમાં થશે તમે. ત્યારબાદ થર્ડ પર્સનની વાત કરીએ, એટલે કે જે વ્યક્તિની ચર્ચા કરી રહ્યા છે, જેમ કે તેમાં 3 વ્યક્તિઓનો સમાવેશ કરી શકાય, હી, શી અને ઇટ. અને ખાસ યાદ રાખો કે કોઈ વ્યક્તિ અથવા તો વસ્તુ છે તેનું નામનો પણ સમાવેશ કરી શકાય. જેમ કે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ નામ લઈ લો તમે અત્યારે, સંદીપ, મહેશ, રાકેશ, જે પણ નામ લઈ શકો છો. ત્યારબાદ તે તો વાત થઈ એક વચનની. બહુવચનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો તેમાં આવશે ધ્યેય. તો ત્રીજા વ્યક્તિ, અમે આ વ્યક્તિઓની ચર્ચા કરી રહ્યા છીએ, અથવા તો અમે વડાપ્રધાન મોદીજી વિશેની ચર્ચા કરી રહ્યા છીએ. ઝાઝા વ્યક્તિઓ અથવા તો વધારે વ્યક્તિઓ, એક કરતાં વધારે વ્યક્તિઓ ચર્ચા કરી રહ્યા હોય ત્યારે ધ્યેય આવશે. અને કોઈ સિંગ્યુલર એક જ વ્યક્તિ, જેમ કે સ્ત્રી હોય તો તેના માટે સી વપરાશે, પુરુષ હોય તો તેના માટે હી, અને કોઈ પણ નામ હોય, નિર્જીવ વસ્તુ હોય તો તેના માટે ઇટ વપરાશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે કોષ્ટક યાદ રાખવાનું છે. ફરીથી રિપીટ કરું છું, આઈ, વી, યુ, હી, સી, ઇટ અને ધ્યેય. ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સન. સ્ક્રીનશોટ અત્યારે લેવો હોય તો લઈ લેજો. આ ટેબલ તમારા માટે ખૂબ અગત્યનું છે. આ ટેબલના આધારે આવનારા સમયમાં તમને ખૂબ બધી માહિતી મળશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતી આજના વિડીયોની થોડી ઘણી બેઝિક માહિતી. હવે આ બધું જ જે વ્યક્તિઓને આવડતી હોય તેને કોઈ અત્યારે હોમવર્ક કહી શકાય નહીં, પરંતુ જે વિદ્યાર્થીઓને અહીં ગ્રામરમાં થોડી ઘણી વોવેલ્સ, ત્યારબાદ આપણે જે આગળ વાત કરી હતી તે પ્રમાણે આ બધાના નામ ખાસ યાદ રાખવા જરૂર પડે. એડવર્બ, વર્બ, એડજેક્ટિવ, ત્યારબાદ પ્રોનાઉન, નાઉન, બધાના સ્પેલિંગ, વોવેલ્સના સ્પેલિંગ, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશ ગ્રામરનો સ્પેલિંગ, ઘણા બધાને ઇંગ્લિશ ગ્રામરના સ્પેલિંગમાં પણ મિસ્ટેક થતી હોય છે, કોન્સોનન્ટનો સ્પેલિંગ. તો આ બધા વિદ્યાર્થી મિત્રો સ્પેલિંગ નોટ ડાઉન કરી લેવા, અને ન આવડતા હોય તો લખી લેવા, આવડતા હોય તો કંઈ પ્રોબ્લેમ નથી. હવે વિદ્યાર્થી મિત્રો આ ટેબલ પણ સાથે સ્ક્રીનશોટ લઈ લો. આજે અત્યારે વિદ્યાર્થી મિત્રો વિડીયો જોયો, વિડીયોની બાદ વિદ્યાર્થી મિત્રો તમારે આ વિડીયોમાંથી જ તમને કેટલાક પ્રશ્નો પૂછવામાં આવશે, ટેલિગ્રામ ગ્રુપમાં મૂકવામાં આવશે. ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવું હોય તો સિમ્પલ ટેલિગ્રામ ઇન્સ્ટોલ કરો અને ત્યાં સર્ચ કરો સેન્ડી નોલેજ. પ્રથમ ગ્રુપ આવે તેમાં જોઈન થઈ જજો. 1100 થી 1200 વચ્ચે સ્ટુડન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો હું હવે વિદાય લઈશું. આની PDF પણ તમને ત્યાં મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જય હિન્દ. અને માત્ર નવા વિદ્યાર્થીઓ હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાય બાય, ટેક કેર.